हलो नीट ने जेडबल यूनिट तेर एनी बीजी मेथड है लॉरेन्ज बोर्ड एम लिथा में आप 50मा क्रम एमसीक्यू एम रकम आपेली है माइनस 16 गुणा 10 की माइनस 19 घात कूलम विद्युत भार धरावत कण 10 मीटर प्रति सेकंड वेग थी एक अक्ष की दिशा में दाखल थी अँ चुंबकीय क्षेत्र बी वाय अक्ष की दिशा में अने विद्युत क्षेत्र 10^4 वोल्ट प्रति मीटर ऋण झेड अक्ष की दिशा में जो विद्युत भार सतत एक अक्ष की दिशा में गति करे तो चुंबकीय क्षेत्र बी खाली जगह हो बराबर नीचे विकल्प आपा हवे कीधु से प्रमाण टूंक में विचारी लो आ वाय अक्ष आ एक्स अक्ष शू करवानुं कीधुं माइनस 16 गुणा 10 की माइनस 19 घात कूलम नो विद्युत भार कोण 10 मीटर प्रति सेकंड ना वेग थी एक अक्ष की दिशा में दाखल थे आलो विद्युत भारित कोण आ दिशा में दाखल थयो बराबर छे विद्युत भारित कोण आलो एनो विद्युत भार आप्यो है मने 16 गुणा 10^-10 અને વિદ્યુત ભારિત કણનો વેગ આપ્યો મને 10 મીટર પ્રતિ સેકન્ડ આ એક અક્ષની દિશામાં દાખલ થયો ચુંબકીય ક્ષેત્ર વાય અક્ષની દિશામાં હાલો ચુંબકીય ક્ષેત્ર વાય અક્ષની દિશામાં એટલે આ દિશામાં ચુંબકીય ક્ષેત્ર છે પછી કીધું હે વિદ્યુત ક્ષેત્ર 10^4 વોલ્ટ પ્રતિ મીટર ઋણ ઝેડ અક્ષની દિશામાં ઋણ ઝેડ અક્ષ કઈ બાજુ હશે અંદર તરફ ક્રોસ કરું અંદર તરફ ટૂંકમાં ઋણ ઝેડ અક્ષની દિશામાં વિદ્યુત ક્ષેત્ર છે 10^4 વોલ્ટ પ્રતિ મીટર તો વિદ્યુત ભાર સતત એક અક્ષની દિશામાં જ ગતિ કરે આની ગતિ કઈ બાજુ થાય એક અક્ષની દિશામાં જ ગતિ કરે આમના માં જ આવેલો છે તો ચુંબકીય ક્ષેત્ર કેટલું હશે આવી રકમ આપી વિદ્યુત ભારિત કણ આપ્યો હોય 16 × 10^-10 કુલમનો વિદ્યુત ભાર ઋણ વિદ્યુત ભાર ધરાવતો કણ એક અક્ષની દિશામાં 10 મીટર પ્રતિ સેકન્ડના વેગથી દાખલ થયો ચુંબકીય ક્ષેત્ર વાય અક્ષની દિશામાં આપેલું હોય પછી વિદ્યુત ક્ષેત્ર ઋણ ઝેડ અક્ષની દિશામાં એટલે અંદર તરફ અત્યારે થાય 10^4 વોલ્ટ પ્રતિ મીટર આપેલું તો આ વિદ્યુત ભારિત કણ સતત એક અક્ષની દિશામાં જ ગતિ ચાલુ રાખે તો આમાં બીનું મૂલ્ય કેટલું હશે ખાલી બે સ્ટેપમાં જ એમસીક્યુ થઈ જશે હકીકતમાં શું થવું જોઈએ ચુંબકીય ક્ષેત્ર તો છે જ ને અહીંયા ચુંબકીય ક્ષેત્રની અંદર કોઈ પણ વિદ્યુત ભારિત કણ દાખલ થાય ને તો કાં વર્તુળાકાર માર્ગે ગતિ કરે અને કાં હેલિકલ આકારના માર્ગે ગતિ કરે બરાબર ગમે એક માર્ગ પસંદ કરજો લંબરૂપે દાખલ થાય તો વર્તુળાકાર માર્ગ અને સિવાયના કોઈ પણ ખૂણે દાખલ થાય તો હેલિકલ આકારનો માર્ગ આ બે નોંધ હતી આપણી પાસે અહીંયા ચુંબકીય ક્ષેત્ર એ છે ને વિદ્યુત ક્ષેત્ર એ છે બે ક્ષેત્રમાં એક વિદ્યુત ભારિત કણ દાખલ થયો અને સીધા માર્ગે ગતિ કરે એટલે મતલબ કે વિચલન નથી પામતો વર્તુળાકાર માર્ગે વળે ને તો વિચલિત થયો એનો માર્ગ આ વિચલન વગર ગતિ કરે છે તો વિચલન વગર ગતિ કરતો હોય ને તો એનો મતલબ એમ કે આ એમસીક્યુમાં ઈ અને બીનો ગુણોત્તર કેટલો હોય છે એના વેગ જેટલો હોય હકીકતમાં ચુંબકીય ક્ષેત્રમાં લંબરૂપે દાખલ થયો તો વર્તુળાકાર માર્ગ થવો જોઈએ વિચલિત થવો જોઈએ પણ થતો નથી એ જે માર્ગે દાખલ થયો એ જ માર્ગે એમને માયલો છે એટલે એનો મતલબ એમ કે વિચલન પામતો નથી વિચલન વગર ગતિ કરે વિચલન વગર ગતિ કરે તો આ સૂત્રનો ઉપયોગ થાય તો એમાં ઈ એટલે 10^4 આ બી મેળવવાનું અને વેગ કેટલો આપ્યો તમને તો કે 10 તો બી બરાબર થાય કેટલું 10^3 ટેસ્લા અથવા ટેસ્લા ન લખવું તો બીજો એનો એકમ છે વેબર પ્રતિ મીટર સ્ક્વેર બરાબર આ એનો જવાબ